નહીં કાકા ગર્લફ્રેન્ડ વાત થઈ છે ને તમે એને એમ કીધું ભાઈ 5 રૂપિયા શેરમાં તો હું કાલે લાવ્યો કહી શકે ને। हाँ प्रशांत भाई काका कोई सब्जी वाला जा रहा है, उसको बोलेंगे भाई बैंगन क्या भाव दिया, वो बोलेगा 20 रुपया शेर। ये ઓલો કોક હવારથી કાંઠ ખાઈને બેઠો હોય, લારી ખેંચીને પરસેવો થઈ ગયો હોય અને એક પણ ઘરાક ન મળ્યો હોય, તમે એમ કહો કે ભાઈ 5 રૂપિયાની રીંગણા મારે જોવે છે, તો ઓલો આ કાંઠો પકડીને એક જ કાનની નીચે લાવી દીધું। પહેલા તમારી સવાલ કરશે તમને રીંગણા ખાવું છે, તમને શું કે રીંગણા જેવું મોઢું કરવું છે। તમે રીંગણાને કરવાનો શું છે એ તમારે પૂછે, પછી તમે 5 રૂપિયા વાળો રીંગણો અહીંયા અમારી પાસે નથી, શાકભાજી વાળો રીંગણો એ નથી અમારી પાસે। હા, ગાલ રીંગણા જેવા કરવા હોય તો બોલ, એક જ નાખું ગાલ તારા રીંગણા જેવા થઈ જશે ને, જિંદગીમાં રીંગણા ખાધા જેવો ન રહેવા દો। પણ એક જ સબ્જી થોડી હોય, ભીંડી બી હોય, પાલક બી હોય। ભીંડીનું તો સારું જો કે ભીંડીનું તો પૂછાય ને કે ચડાવવા લીધા બીજે ખાવા લીધા બીજે, અને એ સવાલ તો મૂળાવાળાના છે તો બિલકુલ જ ન કરાય, કારણ કે ભાઈ ઈમો પડી જાય, પછી મૂળો મૂંગો પડી જાય। જો આવી રીતે આને કન્ટેન્ટ કહેવાય।